ધોરણ 9મું ધોરણ પાઠ પહેલો કોમ્પ્યુટર પરિચય એના વિકલ્પ જોઈએ તો સૌથી પહેલા આપણે જોઈએ પહેલો વિકલ્પ નીચેનામાંથી કોમ્પ્યુટરનો લાક્ષણિક કાર્યપ્રવાહ કયો છે તો એનો જવાબ આવશે બી ઇનપુટ પ્રક્રિયા અને આઉટપુટ। ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ નીચેનામાંથી કઈ બાબત એવી છે કે જે ડેટા અને અમલ કરવાની સૂચનાઓને કોમ્પ્યુટર યાદ રાખે છે તે સાથે એકરૂપ છે તો એનો જવાબ આવશે એ સંગ્રહિત પ્રોગ્રામનો ખ્યાલ। ત્યારબાદ ત્રીજો વિકલ્પ જોઈએ કોઈ કાર્ય કરવા માટે યંત્ર સમજી શકે તે સ્વરૂપમાં લખેલી ક્રમશઃ સૂચનાઓનો સેટ શેનો નિર્દેશ કરે છે તો જવાબ આવશે એ પ્રોગ્રામ। ત્યારબાદ આગળ જોઈએ ચોથો પ્રશ્ન કોમ્પ્યુટરમાં ડેટા દાખલ કરતી વખતે નીચેનામાંથી કયું એકમ આપેલ ડેટાને યંત્ર વાંચી શકે તે સ્વરૂપમાં ફેરવે છે તો તેનો જવાબ આવશે બી ઇનપુટ। પાંચમું નીચેનામાંથી કોમ્પ્યુટરની મેમરી શેનો સંગ્રહ કરે છે તો એનો જવાબ આવશે ડી ડેટા સૂચનાઓ અને પરિણામ એટલે કે આપેલા બધા જ વિકલ્પ આવશે જવાબ। ત્યારબાદ છઠ્ઠું નીચેનામાંથી મેમરીનો કયો પ્રકાર મોંઘો ઝડપી અને કદમાં મર્યાદિત છે તો તેનો જવાબ આવશે સી હંગામી મેમરી। સાતમું પ્રાઇમરી મેમરીનું બીજું નામ છે અસ્થાયી મેમરી। ત્યારબાદ આગળ જોઈએ આઠમું નીચેનામાંથી સેકન્ડરી મેમરીની કઈ લાક્ષણિકતાઓ છે એનો જવાબ આવશે ડી પ્રાઇમરી મેમરી કરતા સ્થાયી અને ધીમી છે। નવમું જોઈએ હાર્ડ ડિસ્ક કોમ્પેક્ટ ડિસ્ક એટલે કે સીડીસ નીચેનામાંથી કયા પ્રકારના એકમના ઉદાહરણો છે તો એનો જવાબ આવશે સેકન્ડરી મેમરીના ઉદાહરણો છે। ત્યારબાદ દસમું જોઈએ નીચેનામાંથી કયો એકમ ગાણિતિક અને તાર્કિક ગણતરીઓ કરે છે તો એનો જવાબ આવશે ગાણિતિક તાર્કિક એકમ એનું ટૂંકું નામ થશે ALU એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ। ત્યારબાદ 11મું નીચેનામાંથી કયો એકમ સૂચનાઓના અમલનું સંચાલન અને કોમ્પ્યુટરના અન્ય ભાગોના કાર્યો ઉપર નિયંત્રણ કરે છે તો એનો જવાબ આવશે સી કંટ્રોલ। 12મું ALU અને કંટ્રોલ યુનિટનું સંગઠન શું બનાવે છે જવાબ આવશે એ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એનું ટૂંકું નામ થશે CPU। ત્યારબાદ જોઈએ 13મું નીચેનામાંથી કયું આઉટપુટનું એકમનું ઉદાહરણ છે તો જવાબ આવશે સી પ્રિન્ટર। 14મું કોમ્પ્યુટરનો કયો ભાગ કોમ્પ્યુટરનું મગજ તરીકે ઓળખાય છે એનો જવાબ આવશે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ એટલે કે CPU। ત્યારબાદ GIGO નું પૂર્ણ સ્વરૂપ શું છે એનો જવાબ આવશે ગાર્બેજ ઇન ગાર્બેજ આઉટ। ત્યારબાદ નીચેનામાંથી શું સોફ્ટવેરનો ભાગ છે તો એનો જવાબ આવશે આપેલા તમામ એટલે કે સૂચનાઓ ડેટા દસ્તાવેજો ડોક્યુમેન્ટ્સ આ બધા જ આવશે એટલે કે ડી વિભાગ છે બધો જ આવશે। ત્યારબાદ 17મું નીચેનામાંથી કયો વિકલ્પ હાર્ડવેર શબ્દનો નિર્દેશ કરે છે એટલે કે કોમ્પ્યુટરના ભૌતિક ભાગ સી જવાબ આવશે। તો મિત્રો અહીંયા આપણું પહેલું ચેપ્ટર છે એ પૂરું થાય છે। થેન્ક યુ।